નમસ્કાર, આપ જોડાયા છો ન્યૂઝ 18 ગુજરાતી. આપની સાથે હું છું વિધાતા. સૌથી પહેલા વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસની. આજે બીજો દિવસ છે. વડાપ્રધાન મોદી હાલમાં વસ્ત્રાલ પહોંચી ચૂક્યા છે. શ્રમયોગી માનધન યોજનાની તેઓ શરૂઆત કરવાના છે. વડાપ્રધાન મોદી વસ્ત્રાલમાં જનસભાને પણ સંબોધિત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ માટે ગુજરાત પ્રવાસે છે. ગઈકાલે વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા બાદ આજના દિવસની જો વાત કરવામાં આવે, આજે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેટલાક જે યોજનાઓ છે તેને લઈને વસ્ત્રાલ પહોંચ્યા છે અને લોન્ચિંગ કરશે. આ યોજનાને શ્રમયોગી મંધન સ્કીમ છે, જેનો લોન્ચિંગ કાર્યક્રમ છે વસ્ત્રાલ ખાતે. તો વસ્ત્રાલના તનમન ક્રિકેટ મેદાનમાં આખું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં તેઓ આ ખાસ યોજનાને ખુલ્લી મૂકશે અને સાથે જ જનસભાને પણ સંબોધિત કરશે. તો ગઈકાલથી સતત વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોવા મળી રહ્યા છે. જામનગરથી તેમની શરૂઆત થઈ હતી વિવિધ કાર્યક્રમોની. સૌથી પહેલા તેમણે જે હોસ્પિટલને નવી હોસ્પિટલને ખુલ્લી મૂકી હતી, જીજી હોસ્પિટલ, અને ત્યારબાદ વિવિધ કાર્યક્રમોમાં તેમણે ઉપસ્થિતિ આપી હતી. અને આજે પણ આજ કાર્યક્રમો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં છે, વસ્ત્રાલ ખાતે. થોડી જ વારમાં તેઓ ખાસ યોજનાને ખુલ્લી મૂકશે. સંગઠિત મજૂરોના ઘરમાં હવે આશાનું કિરણ જન્મશે. આજે નહીં તો કાલે સરકાર અમારી સાથે હશે એ પૂરો વિશ્વાસ આજથી પ્રગટ થશે. 101% ફરીથી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બનશે એમાં કોઈ શંકા નથી. અને NDA સરકાર 350થી વધુ સીટો સાથે દેશનું સુકાન સંભાળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં વસ્ત્રાલ પહોંચી ચૂક્યા છે અને થોડી વારમાં યોજનાના લોન્ચિંગ કાર્યક્રમમાં તેઓ ખાસ જોવા મળશે લોન્ચિંગ કરતા, અને સાથે જ જનસભાને પણ વસ્ત્રાલમાંથી જ તેઓ સંબોધિત કરવાના છે, જેની રાહ જોવાઈ રહી છે. તો મોદી દ્વારા અન્નપૂર્ણા ધામમાં રિમોટથી શિક્ષણ ભવનનું અનાવરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ આજના દિવસના કાર્યક્રમો છે. ખાસ વસ્ત્રાલ ખાતે પણ તેમનો કાર્યક્રમ છે. નરેન્દ્ર મોદીએ જામનગરથી ગુજરાતના બે દિવસીય પ્રવાસની શરૂઆત કરી છે. ત્યારે બપોર બાદ જે ઉમિયાધામનું પૂજન કર્યું હતું, ભૂમિપૂજન કર્યું હતું, ગઈકાલની વાત કરી રહ્યા છે, અને આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાસ યોજનાને ખુલ્લી મૂકવામાં આવશે. અસંગઠિત શ્રમજીવી માટેની પેન્શન યોજનાનો પણ લાભ જે છે લોકોને મળવા જઈ રહ્યો છે. 60 વર્ષથી ઓછી ઉંમરથી ઓછામાં ઓછું જે પેન્શનની આ યોજના છે તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. 60 વર્ષથી પછી પ્રતિ માસ 3000નું જે પેન્શનની આ સ્કીમ છે તેને આવરી લેવામાં આવી છે. શ્રમયોગી પેન્શન યોજના, અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો લોન્ચિંગ કાર્યક્રમ જે વસ્ત્રાલ ખાતે છે, તનમન ક્રિકેટ મેદાનમાં, તનમન ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો શ્રમયોગી મંધન સ્કીમ છે જેને લોન્ચિંગ કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. લોન્ચ કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેની રાહ જોવાઈ રહી છે. અને અહીંથી જ એટલે કે વસ્ત્રાલના તનમન ક્રિકેટ મેદાન પરથી જ તેઓ જનધન યોજનાની સાથે સાથે, તો મનધન સ્કીમ છે તેની યોજનાની સાથે સાથે ખાસ જનસભાને પણ સંબોધિત કરવાના છે. તો ત્યારબાદ તેઓ પહોંચશે ખાસ આદિવાસી વન વિકાસ મંડળીઓને સહાયકોનો ચેકો વિતરણ કરવા માટે. આદિવાસીઓની જંગલની જમીનના અધિકારપત્રો અને સ્વામી વિવેકાનંદ યુવક મંડળોને વોલીબોલ અને ક્રિકેટના સાધનોનું પણ વિતરણ કાર્યક્રમનું આયોજન છે. ત્યાં પણ વડાપ્રધાન પહોંચવાના છે. તો નવસારી ખાતે આ કાર્યક્રમો છે. તો વસ્ત્રાલ ખાતેના કાર્યક્રમોની ઉપસ્થિતિ બાદ વડાપ્રધાન નવસારી ખાતે જોવા મળશે. તો આજના કાર્યક્રમો, ભરચક કાર્યક્રમો વચ્ચે નરેન્દ્ર મોદી જોવા મળી રહ્યા છે. વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત બે દિવસના કાર્યક્રમોમાં ઉપસ્થિત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અને હાલમાં તેઓ વસ્ત્રાલ ખાતે છે. વસ્ત્રાલમાં જે કાર્યક્રમ છે, શ્રમયોગી મંધન સ્કીમ આ યોજનાનો કાર્યક્રમ છે જેને ખુલ્લી મૂકવામાં આવશે વડાપ્રધાનના હસ્તે, અને ત્યારબાદ તેઓ જનસભાને પણ સંબોધવાના છે. થોડી જ વારમાં લોન્ચિંગ કાર્યક્રમ શરૂ થશે અને ત્યારબાદ ખાસ સંબોધન જોવા મળશે વડાપ્રધાનનું. તો 60 વર્ષ પરથી પ્રતિ માસ 3000નું પેન્શન મળી શકશે. દર મહિને રૂપિયા 15000 કે ઓછી આવક ધરાવતા લોકોને તેનો લાભ મળશે.
તો 18-40 વર્ષ સુધીના લોકોને પણ તેનો લાભ મળી રહેશે. વધુ માહિતી આપશે સંવાદદાતા મયુર. મયુર, આજની જો વાત કરવામાં આવે, પીએમ મોદીનો આજનો બીજો દિવસ છે ગુજરાત પ્રવાસનો, અને ખાસ યોજના મંધન સ્કીમ જેને લોન્ચ કરવામાં આવવાની છે, હાલની તૈયારીઓ શું છે? ખાસ કરીને વસ્ત્રાલ જયારે વડાપ્રધાન પહોંચી ચુક્યા છે, શું વધારે અપડેટ? જી બિલકુલ, ખાસ કરી અને જે અસંગઠિત ક્ષેત્રના કામદારો છે તેમના માટે વડાપ્રધાનની આ મહત્વાકાંક્ષી યોજના છે, અને આ યોજનાનું અહીંથી લોકાર્પણ તેમના જે ઈચ્છુક વ્યક્તિઓ છે, જે લોકો આની અંદર ફોર્મ ભરેલા છે, તે તમામ ઉમેદવારોને વડાપ્રધાન દ્વારા તેમના હસ્તે આ યોજનાનો જે લાભ છે તે એનાયત કરવામાં આવશે. ખાસ કરીને વસ્ત્રાલ ખાતે જો વાત કરું તો અહીં જે સંપૂર્ણ જે સ્ટેડિયમ છે તે ભરાઈ ગયેલું છે. ગ્રાઉન્ડ ની અંદર અખચોખચ સંખ્યાની અંદર કાર્યકરો આવી ગયેલા છે, અને તમામ જે લોકો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વડાપ્રધાન મોદી ટૂંક સમયની અંદર જ અહીં આવશે. જો સ્ટેજ ઉપરની વાત કરવા હોય તો સ્ટેજ ઉપર નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પ્રદીપસિંહ જાડેજા સહિતના જે મંત્રીઓ છે તે આવી ગયેલા છે. સાથે જ સભા સ્થળ ઉપર પ્રદેશના મંત્રી મહામંત્રીઓ સહિત ઉપાધ્યક્ષ પણ હાજર છે, અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર છે. પરંતુ આ સરકારી કાર્યક્રમ છે, તો સરકારી કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર અધિકારીઓ પણ છે, અને જે તૈયારીઓ છે તે સંપૂર્ણ થઈ ગઈ છે. હાલ કાર્યકરો એ વડાપ્રધાનની રાહ જોઈ રહેલા છે, અને જે આ યોજના છે એ યોજના ખૂબ મહત્વની છે. 18-40 વર્ષ વચ્ચેના અસંગઠિત ક્ષેત્રના જે કામદારો છે તેમને જે પેન્શન છે 3000 પેન્શન આપવાની આ યોજના છે, અને તેનો તે લાભ લઈ શકશે. સાથે જ જો આ કામદારનું મૃત્યુ થાય તો તેમના પરિવારજનને 50% રકમ એ પેન્શન તરીકે આપવામાં આવે, એટલે કે 1500 રૂપિયા તેમને પેન્શન તરીકે આપવામાં આવશે. અને આ પ્રકારની આ દેશની સૌ પ્રથમ અસંગઠિત ક્ષેત્રના જે કામદારો છે તે માટેની આ યોજના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે ભાઈ છે તે પણ અહીં આવેલા છે, પંકજ મોદી, અને પંકજ મોદી પણ અહીં આ કાર્યક્રમની અંદર સામેલ છે. સાથે જ અહીં જે કાર્યકરો છે તેમને જે રીતે રાષ્ટ્રની સુરક્ષા મજબૂત હાથોમાં છે તેના જે બધા બેનર લગાવેલા છે, અને તેમનું માનવું છે કે વર્ષ 2019ની ચૂંટણીની અંદર પણ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે ફરીથી પ્રધાનમંત્રી બનશે, અને ફરીથી ભાજપની જે સરકાર છે તે આવશે. હાલ સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે, ટૂંક સમયની અંદર જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં આવી જશે. બિલકુલ, તો ટૂંક સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે સ્ટેજ પર, જ્યાં ખાસ સ્કીમ જે છે લોન્ચ થવા જઈ રહી છે. શ્રમયોગી માટેની આ યોજના છે જેને ખુલ્લી મૂકવામાં આવશે. આભાર મારું તમામ માહિતી બદલ. તો હાલમાં રાહ જોવા રહી છે સભા સ્થળ પર, કારણ કે જે ખાસ આ યોજના છે તેને લોકો માટે ખુલ્લી મૂકવામાં આવશે, પરંતુ સાથે સાથે વાત કરવામાં આવે જનસભાને પણ સંબોધિત કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો આજનો જે કાર્યક્રમ છે વસ્ત્રાલ ખાતે આ કાર્યક્રમ છે, અને ત્યારબાદ આ કાર્યક્રમને પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવાના થવાના છે મધ્યપ્રદેશ ખાતે. તો 2 દિવસ ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગઈકાલથી જે શરૂઆત થઈ હતી તેમના કાર્યક્રમોની, જામનગરથી તેમણે શરૂઆત કરી હતી જીજી હોસ્પિટલના લોકાર્પણ, અને ત્યારબાદ વિવિધ વિકાસ કાર્યોને લઈને ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આજે બીજો દિવસ છે વડાપ્રધાનો, અને આજે તેઓ પહોંચી ચુક્યા છે વસ્ત્રાલ ખાતે, જ્યાં રાહ જોવાઈ રહી છે વડાપ્રધાનની. સ્ટેજ પર પહોંચશે થોડી જ વારમાં, અને ત્યારબાદ શ્રમયોગી માનધન યોજના જે છે તેને લોન્ચ કરવામાં આવશે. ખાસ કરીને સ્વૈચ્છિક અને નાણાકીય યોગદાન માટેની આ યોજના છે જે ખાસ લોકોને મહત્વપૂર્ણ લાભ અપાવશે. ખાસ કરીને શ્રમજીવીઓ માટે આ મહત્વપૂર્ણ યોજના છે. લોકો રાહ જોઈ રહ્યા છે સભા સ્થળ પર વડાપ્રધાન, અને થોડી જ વારમાં પહોંચવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેજ પર. તો પીએમ મોદી મિશન ગુજરાત પર છે, 2 દિવસથી તેમના પ્રવાસનું જે આયોજન ગોઠવવામાં આવ્યું હતું આજે બીજો દિવસ છે વડાપ્રધાનના પ્રવાસનો. હાલમાં તેઓ વસ્ત્રાલમાં ઉપસ્થિત છે, જ્યાં શ્રમયોગી માનધન યોજનાની તેઓ શરૂઆત કરવા જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજનાની શરૂઆત બાદ વસ્ત્રાલમાં આજે જનસભાને સંબોધિત કરવાના છે. હાલમાં દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જે તૈયારીઓ કરી લેવામાં આવી હતી, તમામ તૈયારીઓ વડાપ્રધાનના આવવાની જે રાહ જોવાઈ રહી છે, હવે તૈયારીઓ બાદ અને થોડી જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોજનાની શરૂઆત કરશે, અને ત્યારબાદ જનસભાને સંબોધિત કરશે.
તો શ્રમયોગી માનધન યોજના જેની શરૂઆત કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેમાં 60 વર્ષથી ઓછી ઉંમરથી ઓછામાં ઓછું નિશ્ચિત પેન્શન છે તેનો લાભ મળી રહેશે. તો 60 વર્ષ પછી પ્રતિમાસ 3000 નું પેન્શન મળી રહેશે. આ યોજના હેઠળ દર મહિને ₹15,000 કે પછી ઓછી આવક ધરાવતા લોકોને તેનો સીધો લાભ મળશે. તો અડાલજ ખાતે શ્રી અન્નપૂર્ણા ધામ વિશ્વના પ્રથમ અદ્યતન પંચતત્વની વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં પીએમને ભેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાદમાં પીએમ મોદીએ મા અન્નપૂર્ણાના દર્શન કર્યા હતા. આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા પીએમ નરેન્દ્ર મોદીએ મંચ પર ભાજપના વરિષ્ઠ નેતા અને સાથે જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલને જોતા જ તેમના પગે લાગ્યા હતા, એટલે કે તેમના આશીર્વાદ મેળવ્યા હતા અને બાદમાં મંદિરનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે પીએમ મોદીએ મંદિરમાં પ્રસાદ રૂપે ભક્તોને છોડ આપવાની વાત કહી હતી. ધરતી માં સાથે જોડાયેલો સમાજ છે, એને પ્રસાદમાં જો છોડવો આપવામાં આવે અને એને કહેવામાં આવે ઘેર લઈ જઈને આ છોડ મોટો કરજો, જિંદગી ભર આ માતાનો પ્રસાદ એના ઘરના આંગણે કે એના ખેતરના ખૂણામાં પુણ્ય પ્રાપ્ત થાય કે ના થાય એને નક્કી કરે કે આ મા અન્નપૂર્ણા માનો પ્રસાદ છે. એ ઝાડને કશું ના થવા દે, પર્યાવરણની રક્ષા થાય કે ના થાય, પ્રસાદનો પ્રસાદ, સેવાની સેવા અને જીવનની ઊંચાઈનું ઊંચાઈ. કે આપણે નક્કી કરીએ કે ભાઈ લેવા પટેલ સમાજની જેના ઘરમાં દીકરી પેદા થાય એ જરૂર દીકરીને પગે લગાડવા માટે અન્નપૂર્ણા ધામમાં આવે, આવે ને આવે જ. માં અન્નપૂર્ણાના આશીર્વાદ લે અને એને 5 છોડ આપીએ દીકરીને, અને એ પણ ઇમારતી લાકડું જેમાંથી નીકળે એવા છોડ આપીએ, સાદા સીધા નહીં. શક્ય હોય તો સરકાર જોડે વાત કરીને આપણું આ ટ્રસ્ટ ક્યાંય 100-200 એકર જમીન, જ્યાં આગળ વિરાન ભૂમિ હોય જમીન માગે અને એ પરિવાર વતી આ ઇમારતી લાકડાના 5 છોડ ત્યાં વાવે.